All right, students, let's start our lecture. Good morning. Good morning, ma'am. Good morning, ma'am. Good morning. Good morning. Good Good morning, ma'am. morning. Good morning. All right. So what we have done in last lecture? Within last lecture, we have seen spiral model. What was the importance of spiral model? Spiral model no importance શું હતું કે એ circular manner માં work કરે છે અને બીજું કે આપણે સ્પાઇરલ ની અંદર કોઈ પણ સ્ટેજ ની અંદર આપણે સ્પાઇરલ મોડેલ ની અંદર એન્ટર કરી શકીએ. આ ડાયાગ્રામ આપણે જોયો ગઈકાલે. એના અંદર આપણે જોયેલું કે જે આ ડાર્કર પાર્ટ છે that is the innermost part અને એ concept development માટે યુઝ થાય છે. એના પછી જે આ લાઇટર પાર્ટ છે એના કરતા થોડોક એ ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે યુઝ થાય છે. આફ્ટર ધેટ આ વધારે લાઇટર પાર્ટ છે એ પ્રોડક્ટ એન્હાન્સમેન્ટ માટે યુઝ થાય છે. અને જે વ્હાઇટ કલરનું સ્પાઇરલ છે એ પ્રોડક્ટ મેન્ટેનન્સ માટે છે, રાઈટ? અને સ્પાઇરલ મોડેલ ની અંદર 6 ટાસ્ક રિજન્સ ની અંદર એ ડિવાઇડ થયું છે, ધેટ ઇઝ કસ્ટમર કમ્યુનિકેશન, planning, risk analysis, engineering, construction and release, and customer evaluation. આ જે 6 task regions છે એને આપણે ઓલરેડી જે સોફ્ટવેર ડેવલપમેન્ટ કે સોફ્ટવેર પ્રોસેસ મોડેલના જે પણ ફેઝિસ છે એની સાથે આપણે લાસ્ટ લેક્ચરની અંદર કમ્પેર પણ કરેલું, રાઈટ? સોફ્ટવેર પ્રોસેસ મોડેલના ફેઝિસ કયા છે? ધેટ ઇઝ એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ એન્ડ સપોર્ટ ઓર મેન્ટેનન્સ. Likewise, spiral model ની અંદર પણ customer communication, planning and analysis that is considered as a within analysis phase. After that, design, over here it is known as engineering. Then it is coding, testing and implementation, that is installation. અહીંયા એનું name આપેલું છે construction and release. અને after that it is customer evaluation. Right, means customer use કરીને આપણને feedback provide કરશે, right? બીજી important વસ્તુ આપણે એ પણ જોયેલી સ્પાઇરલ મોડેલ ની અંદર કે આ જે પણ ક્યુબ્સ છે, અહીંયા ડાયાગ્રામ ની અંદર આ જે પણ ક્યુબ્સ બતાવેલા છે એ ક્યુબ્સ એ ઇન્ડિકેટ કરે છે કે તમે એ પર્ટિક્યુલર સ્પાઇરલ માં પણ એન્ટ્રી લઈ શકો, right? Most of the time in general cases spiral center થી start થાય છે અને outer spiral સુધી એ સર્ક્યુલર મેનર ની અંદર ટર્ન થાય છે. બટ જો તમારે વચ્ચેથી કોઈ પણ સ્પાઇરલ ની અંદર એન્ટર થવું હોય, ધેટ્સ વાય અહીંયા ક્યુબ્સ ઇન્ડિકેટ કરેલા છે અને ક્યુબ્સ એ ડિટરમાઇન કરે છે કે તમે અહીંયાથી પણ એ પર્ટિક્યુલર સ્પાઇરલ ની અંદર એન્ટર થઈ શકો. બીકોઝ આપણે જ્યારે કોઈ પણ નવું સોફ્ટવેર ડેવલપ કરીએ છીએ at that time obviously from concept development આપણે સ્ટાર્ટ કરીશું, પણ જો આપણે સપોર્ટ ફેઝમાં છીએ, મેન્ટેનન્સ ફેઝમાં છીએ, તો મે બી પોસિબલ એટ ધેટ ટાઈમ આપણને કન્સેપ્ટ ડેવલપમેન્ટ કે ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ ફેઝની જરૂર પડે નહીં. આપણે ડાયરેક્ટ પ્રોડક્ટ એન્હાન્સમેન્ટમાં કે પ્રોડક્ટ મેન્ટેનન્સમાં પણ એન્ટર કરી શકીએ. અને તમે જોશો કે આ જે સ્પાઇરલ છે આખું, એ સ્પાઇરલ ની અંદર ફોર એક્ઝામ્પલ હું અહીંયા જે વ્હાઇટ કલરનું ફેઝ છે એમાં એન્ટર થાઉં છું, ધેટ ઇઝ પ્રોડક્ટ મેન્ટેનન્સ ફેઝ. અહીંયાથી હું સ્ટાર્ટ કરીશ, આ ક્યુબ થી હું સ્ટાર્ટ કરીશ અને આમ જઈશ તો ફર્સ્ટ ઓબ્વિયસલી કસ્ટમર કમ્યુનિકેશન આવશે. કસ્ટમર કમ્યુનિકેશન કમ્પ્લીટ થયા પછી પ્લાનિંગ આવશે. પ્લાનિંગ પછી રિસ્ક એનાલિસિસ આવશે. આફ્ટર ધેટ એન્જિનિયરિંગ આવશે, કન્સ્ટ્રક્શન એન્ડ રિલીઝ આવશે અને કસ્ટમર ઇવેલ્યુએશન આવશે. ઇટ મીન્સ આપણે કોઈ પણ સ્પાઇરલ ની વાત કરીએ, બધા જ સ્પાઇરલ ની અંદર આ જેટલા પણ ટાસ્ક રિજિયન્સ આપણે સ્પેસિફાઈ કર્યા છે એ બધા ટાસ્ક રિજિયન્સ આપણને બધા જ સ્પાઇરલ ની અંદર મળશે. And this model is also known as evolutionary model, and it is a combination of linear sequential model and prototype model. એ બેવ મોડેલ નું કોમ્બિનેશન છે, right? So this was the things which we have studied yesterday. Along with that we have also seen કે જો આપણું પ્રોજેક્ટ નાનો હોય તો number of task work task obviously ઓછા હશે, અને જો આપણો પ્રોજેક્ટ મોટો હોય કે ક્રિટિકલ પ્રોજેક્ટ હોય તો obviously આપણા જે ટાસ્ક રિજિયન્સ છે એના અંદર જે આપણે વર્ક ટાસ્ક ડિફાઇન કરીશું એ વધારે હશે. અને બધા જ ફેઝિસ ની અંદર, બધા જ કેસીસ ની અંદર અમ્બ્રેલા એક્ટિવિટી તો કન્સિડર કરવાની જ છે.
right? So this was the thing which we have discussed in last lecture for spiral model. Now today we will discuss the last model of your syllabus, that is 3.4 incremental model, right? આજે આપણે fourth model discuss કરીશું, that is incremental model, અને તમારા syllabus માં last model છે, and it is also the last topic within unit 3. ઇન્ક્રીમેન્ટલ મોડેલ ડિસ્કસ કર્યા પછી આજે આપણે પાછા 4 મોડલ્સ જે પણ આપણે ડિસ્કસ કર્યા છે અત્યાર સુધી એ બધાનું બ્રીફમાં પાછું રિવિઝન કરીશું, એટલે તમે એ 4 મોડલ્સ ને તમે કમ્પેર પણ કરી શકો, રાઈટ? ફર્સ્ટ લેટ્સ સી ડાયાગ્રામ. એના ઉપરથી તમને વધારે જલ્દી સમજ પડશે. જો તમે ડાયાગ્રામ જોશો તો આ ડાયાગ્રામની અંદર આ જે ફર્સ્ટ પાર્ટ છે, રાઈટ? ફર્સ્ટ પાર્ટ મીન્સ ફર્સ્ટ જે આ આખો અહીંયા સુધીનો પાર્ટ છે, અહીંયા લખેલું છે ડિલિવરી ઓફ ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ. પણ જો તમે આ બધા ફેઝિસ જોશો, ધેટ ઇઝ એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ, આ અને આ જે આખો ડાયાગ્રામ છે, ધેટ ઇઝ સિસ્ટમ ઓર ઇન્ફોર્મેશન એન્જિનિયરિંગ, આ તમે જોશો ને ઇટ ઇઝ ઇક્વિવેલન્ટ ટુ વોટરફોલ મોડેલ. આ સેમ ડાયાગ્રામ આપણે વોટરફોલ મોડેલની અંદર પણ જોઈ લો, બટ વોટરફોલ મોડેલમાં એવું હતું કે વન્સ આપણે જો એનાલિસિસ પરથી ડિઝાઇનિંગ પર ચાલ્યા જઈએ છે, ઇટ મીન્સ કે આપણે એનાલિસિસ આખું કમ્પ્લીટ કરી દીધું છે. ડિઝાઇન પરથી કોડિંગ પર જઈએ છે, ઇટ મીન્સ કે આપણે કોડિંગ ડિઝાઇન આખા પ્રોજેક્ટનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને કોડિંગ પરથી ટેસ્ટિંગ પર જઈએ છે, ઇટ મીન્સ કે આપણા આખા સોફ્ટવેરનું ઇમ્પ્લિમેન્ટેશન, ધેટ ઇઝ કોડિંગ, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. So that was the thing in waterfall model, that is linear sequential model or classic life cycle, right? પણ incremental model ની અંદર એ જ બધા phases follow થાય છે, same manner ની અંદર follow થાય છે, but અહીંયા આખા સોફ્ટવેર માટે કન્સિડર નથી કરવાનું. We only need to consider for a small part for our software. અને એ સ્મોલ પાર્ટ છે તેને અહીંયા ઇન્ક્રીમેન્ટ નેમ આપેલું છે. See over here, increment 1. આ જે સ્મોલ પાર્ટ આપણે ડેવલપ કરીશું બાય ફોલોઈંગ એનાલિસિસ, ડિઝાઇન, કોડ, ટેસ્ટ, એને ઇન્ક્રીમેન્ટ વર્ડ અહીંયા આપેલો છે, ઇન્ક્રીમેન્ટ નેમ અહીંયા આપેલું છે, રાઈટ? So this is the most important thing કે incremental model also follows a same phases of waterfall model, plus it also follows iterative nature of prototype model. Again, I repeat, incremental model is also a combination of linear sequential model and a prototype model. કેમ? અહીંયા તમે જોશો તો આ જેટલા phases છે જે આપણે ડિસ્કસ કર્યા એ વોટરફોલ મોડેલના છે, પણ એ જે phases છે તે more than one times repeat થાય છે, means more than one times iterative manner ની અંદર એ વર્ક કરે છે. સો આ વોટરફોલ મોડેલ છે, પણ આ જે ઇટરેટિવ નેચર આપણે અહીંયા ડિસ્કસ કર્યો, ધેટ ઇઝ ઓફ પ્રોટોટાઇપ મોડેલ. અને તમને યાદ હોય તો પ્રોટોટાઇપ મોડેલની અંદર પણ આપણે એ જ ડિસ્કસ કરેલું કે એ એટ અ ટાઈમ આખું સોફ્ટવેર ડેવલપ કરીને નથી આપતું, પણ એ શું કરે છે, નાના નાના પ્રોટોટાઇપ્સ એ ડેવલપ કરીને આપે છે. પણ અહીંયા એક વસ્તુ એ કન્સિડર કરવાની છે કે અહીંયા જે પણ આપણે કસ્ટમરને ડિલિવર કરીએ છીએ in terms of increment, એ પ્રોટોટાઇપ નથી હોતું, પણ આપણા જ સોફ્ટવેરનો actual સોફ્ટવેરનો એક નાનો પાર્ટ હોય છે. મીન્સ એક વખતે નાનો પાર્ટ આપણે ડેવલપ કરી દઈએ, એ મોકઅપ કન્સિડર નહીં થશે, એ પ્રોટોટાઇપ કન્સિડર નહીં થશે, પણ આપણા સોફ્ટવેરનો actual નાનો પાર્ટ કન્સિડર થશે. મીન્સ આપણે એને પાછો બનાવવાની જરૂર પડશે નહીં. પ્રોટોટાઇપ મોડેલમાં શું હતું કે આપણે એક વખત પ્રોટોટાઇપ ડેવલપ કરીએ પછી બાય ધ એન્ડ તો આપણે આખું સોફ્ટવેર વ્યવસ્થિત કસ્ટમરે કીધા પ્રમાણે પાછું ડેવલપ કરવું જ પડે. બટ ઇન ઇન્ક્રીમેન્ટલ મોડેલ obviously it is a combination of waterfall model and prototype model, but પ્રોટોટાઇપ મોડેલનું આપણે ઇટરેટિવ નેચર ખાલી ફોલો કરીએ છીએ, પણ જે એ ડિલિવર કરે છે કસ્ટમરને ઇન ટર્મ્સ ઓફ ઇન્ક્રીમેન્ટ, એ એકચ્યુઅલ સોફ્ટવેરનો નાનો પાર્ટ જ એ ડિલિવર કરે છે. So this is the most important thing which we need to consider over here, right? All right.
જેમ જેમ આ નીચે જો એક્સ એક્સિસ પર લખેલું છે that is calendar time. It means જેમ જેમ calendar time increase થતો જશે તેમ તેમ વધારે ને વધારે increments આપણે કસ્ટમરને ડિલિવર કરતા જઈશું, રાઈટ? ફોર એક્ઝામ્પલ, આપણે એવું કન્સિડર કરીએ કે આપણું જે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર છે that is માઇક્રોસોફ્ટ વર્ડ આપણે લઈ લઈએ, રાઈટ? તો આ જ્યારે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ આપણે કસ્ટમરને ડિલિવર કરીએ છીએ ને, તો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર મે બી પોસિબલ કે આપણે બેઝિક ફાઇલ મેનેજમેન્ટ એવી બધી વસ્તુ એ લોકોને ડિલિવર કરીએ. ફોર એક્ઝામ્પલ બેઝિક ફાઇલ મેનેજમેન્ટ છે, એડિટિંગ છે, રાઈટ? અને ડોક્યુમેન્ટ કેવી રીતે સેવ થઈ શકે, આટલી વસ્તુ આપણે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર કસ્ટમરને ડિલિવર કરીશું. પછી ઓબ્વિયસલી પાછું સેકન્ડ ઇન્ક્રીમેન્ટ સ્ટાર્ટ થશે. સેકન્ડ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે થોડાક વધારે સોફેસ્ટિકેટેડ ફીચર્સ પ્રોવાઈડ કરીશું. ફોર એક્ઝામ્પલ, આપણે જે પણ ડોક્યુમેન્ટ છે એને એડિટિંગ કરી શકીએ, ફોર્મેટિંગ કરી શકીએ. મીન્સ એના અંદર તમે કટ, કોપી, પેસ્ટ, કલર, બોર્ડર એ બધી વસ્તુ તમે સેકન્ડ ઇન્ક્રીમેન્ટમાં પ્રોવાઈડ કરશો કસ્ટમરને. આફ્ટર ધેટ પછી પાછું થર્ડ ઇન્ક્રીમેન્ટ સ્ટાર્ટ થશે. થર્ડ ઇન્ક્રીમેન્ટની અંદર મે બી પોસિબલ કે તમે માઇક્રોસોફ્ટ વર્ડનું સ્પેલિંગ ચેક, ગ્રામર ચેક, એ બધી જે ફંક્શનાલિટીઝ છે, વધારે સોફેસ્ટિકેટેડ ફંક્શનાલિટીઝ છે, એ બધી વસ્તુ તમે થર્ડ ઇન્ક્રીમેન્ટની અંદર મે બી પોસિબલ તમે કસ્ટમરને પ્રોવાઈડ કરો. નેક્સ્ટ પછી જો પાછું ફોર્થ ઇન્ક્રીમેન્ટ સ્ટાર્ટ થાય અને હજી જો સોફ્ટવેર થોડુંક બાકી હોય તો ઓબ્વિયસલી વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેરની અંદર આપણને ખબર છે કે એડવાન્સ ફીચર્સ કયા છે કે પેજ લેઆઉટ આપણે ડિસાઈડ કરી શકીએ. પેજ લેઆઉટની અંદર તમે પેપરની સાઇઝ ડિસાઈડ કરશો, એનું ઓરિયન્ટેશન ડિસાઈડ કરશો, બોર્ડર આપવી હોય પેજ બોર્ડર તો એ પણ તમે એના ઉપર અપ્લાય કરશો. મીન્સ ફોર્થ ઇન્ક્રીમેન્ટની અંદર તમે કસ્ટમરને આ રીતે જે એડવાન્સ ફીચર છે તે ડેવલપ કરીને પ્રોવાઈડ કરશો. બાય ધ એન્ડ તમે જો આ 4 ઇન્ક્રીમેન્ટ્સ તમે કન્સિડર કરશો તો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે બેઝિક ફીચર્સ પ્રોવાઈડ કર્યા, સેકન્ડ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે એડિટિંગ રિલેટેડ થોડા ઘણા ફીચર્સ પ્રોવાઈડ કર્યા, થર્ડ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે સ્પેલિંગ ચેક, ગ્રામર ચેકનું જે પણ ફીચર છે તે પ્રોવાઈડ કર્યું, અને ફોર્થ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે પેજ લેઆઉટ રિલેટેડ જે પણ એડવાન્સ ફીચર્સ છે તે આપણે કસ્ટમર્સને પ્રોવાઈડ કર્યા. It means by the end of fourth increment, we can say that આપણે કસ્ટમરને વન બાય વન આખું સોફ્ટવેરના બધા ઇન્ક્રીમેન્ટ્સ ડિલિવર કરી દીધા છે. મીન્સ બાય ધ એન્ડ ઓફ ફોર્થ ઇન્ક્રીમેન્ટ તમે આખું સોફ્ટવેર કસ્ટમરને ડિલિવર કરી દીધું છે. You can say like that. Right? So this is the most important part of incremental model. કે જ્યારે પણ તમે incremental model ને consider કરો છો, though it follows, though it is a combination of waterfall model and prototype model, but waterfall model ના એ phases follow કરે છે. Means the way એ phases ને આપણે use કરવાના છે તે એ follow કરે છે, અને prototype માંથી એ ખાલી એની iterative nature ને follow કરે છે. ધો પ્રોટોટાઇપ મોડલની અંદર આપણે મોકઅપ્સ ડિલિવર કરતા હતા, પણ અહીંયા ઇન્ક્રીમેન્ટલ મોડલની અંદર આપણે ઇન્ક્રીમેન્ટ્સ ડિલિવર કરવાના છે, અને ઇન્ક્રીમેન્ટ્સ આર ધ એકચ્યુઅલ સ્મોલ પાર્ટ ઓફ ધ સોફ્ટવેર. મીન્સ એ સોફ્ટવેરના જ નાના નાના પાર્ટ્સ છે, આપણે એને પાછા ડેવલપ કરવાના નથી. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઓફ ઇન્ક્રીમેન્ટલ મોડલ. મેં અહીંયા તમને જે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર રિલેટેડ એક્સપ્લેન કર્યું તે એક્ઝામ્પલ અહીંયા સ્પેસિફાઈ કરેલો છે. ઓલરાઈટ, સો આપણે એમ કહી શકીએ કે જ્યારે આપણે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ કસ્ટમરને આપીએ છીએ, રાઈટ, એ વખતે આપણે કોર પ્રોડક્ટ ડિલિવર કરીએ છીએ કસ્ટમરને. અગેન આઈ રિપીટ, we can say કે જ્યારે પણ આપણે ઇન્ક્રીમેન્ટલ મોડલનો યુઝ કરીએ છીએ એટ ધેટ ટાઈમ જ્યારે આપણે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ, એટ ધેટ મોમેન્ટ આપણે કોર પ્રોડક્ટ ડેવલપ કરીને કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ. મીન્સ કોર પ્રોડક્ટ મીન્સ બેઝિક ફંક્શનાલિટીઝ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આપણે અત્યારે વર્ડ પ્રોસેસિંગ ડોક્યુમેન્ટનું લીધું, આપણે બીજું એક્ઝામ્પલ લઈએ, ફોર એક્ઝામ્પલ પેરોલ સિસ્ટમ. તો પેરોલ સિસ્ટમ જો સોફ્ટવેર આપણે કસ્ટમરને બનાવીને આપવાનું હોય તો એના બેઝિક ફીચર્સની અંદર ઓબ્વિયસલી જો તમારે કોઈ એમ્પ્લોયની સેલરી જનરેટ કરવી હોય, સેલરી સ્લિપ જનરેટ કરવી હોય, બટ ફોર ધેટ તમારે
ફર્સ્ટ તમારે કયા ફીચર્સ ડેવલપ કરવા પડે તમારા સોફ્ટવેરની અંદર? ફર્સ્ટ કે તમારે ડેટા એન્ટ્રીનું ફીચર તમારે પ્રોવાઈડ કરવું પડે. વોટ ડુ મીન બાય ડેટા એન્ટ્રી? તમારા કંપનીની અંદર જેટલા પણ એમ્પ્લોઈઝ છે એ બધા એમ્પ્લોઈઝ રિલેટેડ જે બેઝિક ઇન્ફોર્મેશન છે, રાઈટ, એ તમારે પહેલા તો સોફ્ટવેરની અંદર ઇનપુટ કરવી પડે અને એ ઇનપુટ કર્યા પછી એને ટેબલની અંદર સ્ટોર કરવા પડે, સો ધેટ ફ્યુચરની અંદર આપણે સેમ ડિટેલ્સને સેલરી સ્લિપ જનરેટ કરતી વખતે યુઝ કરી શકીએ, right? So that can be considered as a basic requirement for payroll software. જેવી રીતે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેરની અંદર બેઝિક રિક્વાયરમેન્ટ શું હતું? ફાઇલ મેનેજમેન્ટ અને એડિટિંગ અને ડોક્યુમેન્ટ પ્રોડક્શનના જે પણ ફંક્શન્સ હતા, they were considered as a basic requirement. Likewise, પેરોલ સિસ્ટમની અંદર તમે ડેટા એન્ટ્રીનો પાર્ટ છે એને તમે બેઝિક રિક્વાયરમેન્ટ્સ કન્સિડર કરી શકો, રાઈટ? પણ આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જે પણ સપ્લિમેન્ટરી ફીચર્સ છે, રાઈટ, એ હજી આપણે કસ્ટમરને ડિલિવર કર્યા નથી. ઇટ વિલ રિમેન અનડિલિવર્ડ. આપણે જ્યારે ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ કસ્ટમરને આપીએ છીએ, મીન્સ આપણે આપણા સોફ્ટવેરનો ખાલી એક નાનો પાર્ટ કસ્ટમરને ડેવલપ કરીને આપ્યો છે, ખાલી બેઝિક કોર પાર્ટ આપણે કસ્ટમરને ડેવલપ કરીને આપ્યો છે. હજી એના બીજા ફીચર્સ તો અનડિલિવર્ડ જ છે, જે આપણે બીજા બધા ઇન્ક્રીમેન્ટ્સની અંદર આપણે કસ્ટમરને પ્રોવાઈડ કરીશું. સો ધીસ આર ધ થિંગ્સ કે જો આપણે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કન્સિડર કરીને ચાલીએ તો આપણે કસ્ટમરને પરફેક્ટ મેનરની અંદર સોફ્ટવેર ડેવલપ કરીને આપીશું, રાઈટ? નાઉ વોટ વિલ હેપન? ઓબ્વિયસલી જે પણ આપણે કોર પ્રોડક્ટ કસ્ટમરને ડેવલપ કરીને આપેલી છે એ કોર પ્રોડક્ટ કસ્ટમર યુઝ કરશે. યુઝ કર્યા પછી ઓબ્વિયસલી ડિટેલ મેનરની અંદર એનું રિવ્યુ થશે. રિવ્યુ કર્યા પછી આપણને રિઝલ્ટમાં શું મળશે? એનું ઇવેલ્યુએશન મળશે. એન્ડ અકોર્ડિંગ ટુ ધેટ ઇવેલ્યુએશન આપણે શું કરી શકીએ? વી કેન ડેવલપ અ પ્લાન કે આપણે નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર કસ્ટમરને શું પ્રોવાઈડ કરીશું. અગેન આઈ રિપીટ, જ્યારે પણ આપણે કસ્ટમરને કોર પ્રોડક્ટ ડિલિવર કરીએ છીએ, મીન્સ બેઝિક ફંક્શનાલિટીઝ એને ડિલિવર કરીએ છીએ, કસ્ટમર શું કરશે? એને યુઝ કરશે. યુઝ કર્યા પછી આપણને એક ડિટેલ્ડ રિવ્યુ પ્રોવાઈડ કરશે. રિવ્યુ એના ઉપરથી પ્રોવાઈડ કરશે? બાય ધ ઇવેલ્યુએશન ઓફ અવર સોફ્ટવેર. અને અકોર્ડિંગ ટુ ધેટ ઇવેલ્યુએશન જે પણ રિવ્યુ કસ્ટમરે આપણને પ્રોવાઈડ કર્યા છે, ફ્રોમ ધેટ વી કેન ડિસાઇડ કે નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે કસ્ટમરને શું ડેવલપ કરીને આપીશું. હવે આ જે આપણે પ્લાનિંગ કરીએ છીએ, રાઈટ, ધીસ પ્લાન કેન બી ઓબ્વિયસલી જો કોઈ મોડિફિકેશનની જરૂર છે કોર પ્રોડક્ટની અંદર તો એ પણ આપણે કરીશું, બટ along with that આપણે બીજા એડિશનલ ફીચર્સ પણ સેકન્ડ ઇન્ક્રીમેન્ટની અંદર આપણે બનાવીને કસ્ટમરને ડિલિવર કરીશું. અગેન આઈ રિપીટ, આપણે જે નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટ માટેનો પ્લાન બનાવીએ, in that plan we need to consider modification for the core product. Obviously આપણી પ્રોડક્ટને બેટર બનાવવા માટે, કસ્ટમરની નીડ્સને રિક્વાયરમેન્ટ્સને સેટિસ્ફાઈ કરવા માટે જે પણ મોડિફિકેશન્સની જરૂર છે એ મોડિફિકેશન્સ કરીને તો આપણે કસ્ટમરને આપીશું જ નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર, બટ along with that we also need to deliver some additional features of the software, રાઈટ? મીન્સ આપણે જેમ જેમ વધારે ને વધારે ઇન્ક્રીમેન્ટ કસ્ટમરને ડિલિવર કરતા જઈએ છે તેમ તેમ આપણે કમ્પ્લીટ પ્રોડક્ટના નિયર જતા જઈએ છે. મીન્સ વી આર અપ્રોચિંગ નિયર ટુ ધ કમ્પ્લીટ પ્રોડક્ટ. પહેલા કોર ફંક્શનાલિટી આપી, સેકન્ડ ઇન્ક્રીમેન્ટમાં એમાં થોડુંક મોડિફિકેશન પ્લસ એડિશનલ ફીચર, થર્ડ ઇન્ક્રીમેન્ટની અંદર પાછું થોડુંક મોડિફિકેશન, બીજા એડિશનલ ફીચર, એમ જેમ આપણે ઇન્ક્રીમેન્ટ્સ કસ્ટમરને ડિલિવર કરતા જઈશું, બાય ધ એન્ડ આપણે કમ્પ્લીટ પ્રોડક્ટ કસ્ટમરને ડિલિવર કરીશું. અને આ જે પ્રોસેસ છે એ આપણે ક્યાં સુધી રિપીટ કરવાની છે? જ્યાં સુધી આપણે કસ્ટમરને કમ્પ્લીટ પ્રોડક્ટ ડિલિવર નહીં કરી દઈએ ત્યાં સુધી આપણે આ જે આપણે પ્રોસેસ નક્કી કરી છે એ પ્રોસેસ આપણે ફોલો કરવાની છે. So this is the thing in incremental model. Next is આપણે ઓલરેડી જોયું કે incremental model ની અંદર iterative approach છે,
રાઈટ. ઇટરેટિવ અપ્રોચ નો મિનિંગ શું છે કે આપણે એક જ જેવા સ્ટેપ્સ છે એ મોર દેન વન ટાઈમ આપણે ફોલો કરીએ છીએ, અને આ ફીચર કોનું છે? પ્રોટોટાઇપ મોડેલનું ફીચર છે આ. તો બીજા બધા મોડેલ સેમ ફીચર જ ફોલો કરે છે. તમે સ્પાઇરલ મોડેલમાં પણ જોયું કે જે પણ એના 6 ટાસ્ક રિજન હતા એ બધા જ સ્પાઇરલ ની અંદર સેમ જ ફોલો થાય છે. ઇટ મીન્સ ત્યાં પણ ઇટરેશન હતું જ. લાઇકવાઇઝ ઇન્ક્રીમેન્ટલ મોડેલ પણ ઇટરેટિવ નેચરનું છે, એટલે એમાં પણ શું છે, આપણને ઇટરેશન્સ મળે છે. બટ ધ ડિફરન્સ ઇઝ પ્રોટોટાઇપ મોડેલની અંદર આપણે શું કરતા હતા, જે પણ આપણે મોકઅપ ડિલિવર કરતા હતા, જે પણ પ્રોટોટાઇપ ડિલિવર કરતા હતા, તે એકચ્યુઅલ સોફ્ટવેરનો પાર્ટ નહીં હતું. ઇટ ઇઝ જસ્ટ કે કસ્ટમર અને ડેવલપર એ બેઉને ખબર પડે કે ઓકે આવું કંઈક સોફ્ટવેર બની શકે છે. કસ્ટમરને થોડી ઘણી રિક્વાયરમેન્ટ્સ ક્લિયર નહીં હોય તો કસ્ટમર એ જે મોકઅપ આપણે આપીએ છીએ, પ્રોટોટાઇપ આપણે ડેવલપ કરીને આપીએ છીએ, એને ઇવેલ્યુએટ કરીને એ જાણી શકે કે ઓકે મેં આ રિક્વાયરમેન્ટ આપેલી હતી તો એના ઉપરથી આવું કંઈક મારું સોફ્ટવેર દેખાશે. સો ધેટ વોઝ વિધિન પ્રોટોટાઇપ. પણ જો આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલની વાત કરીએ તો ઇન્ક્રીમેન્ટલ મોડેલ ફોકસ શેની ઉપર કરે છે? ઓબ્વિયસલી ઇટ ફોકસ ઓન ઓપરેશનલ પ્રોડક્ટ, રાઈટ. એ ઓપરેશનલ પ્રોડક્ટ પર ફોકસ કરે છે. મીન્સ જેટલા પણ તમે ઇન્ક્રીમેન્ટ્સ કસ્ટમરને ડિલિવર કરો છો, those are operational products. મીન્સ તમારા સોફ્ટવેરના નાના નાના પાર્ટ્સ જ તમે ડિલિવર કરો છો. જે એકચ્યુઅલ સોફ્ટવેરના પાર્ટ છે એ ઓપરેશનલ પાર્ટ છે, મીન્સ વર્કિંગ કન્ડિશનમાં એ બધા પાર્ટ્સ છે, જેથી તમારે પાછા એને ડેવલપ કરવાના નથી, રાઈટ. નેક્સ્ટ ઇઝ ઓબ્વિયસલી તમે જે પણ ડિલિવર કરો છો એના અંદર તમે ફાઇનલ પ્રોડક્ટ સુધી પહોંચવા માટે નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ જે કસ્ટમરને ડેવલપ કરીને આપો છો એ એવી રીતે કન્સિડર કરવાના છે વિચ ગોઝ નિયર ટુ ધ ફાઇનલ પ્રોડક્ટ એન્ડ ઓલ્સો અલાઉઝ ધ ઇવેલ્યુએશન, રાઈટ. અગેન આઈ રિપીટ, તમે જે ઇન્ક્રીમેન્ટ્સ ડેવલપ કરીને આપો છો એ ઇન્ક્રીમેન્ટ્સ તમારે એવી રીતે પ્લાન કરવાના છે વિચ ગોઝ નિયર ટુ ધ ફાઇનલ પ્રોડક્ટ. તમારે ફાઇનલ પ્રોડક્ટની પાસે જતા જવાનું છે, એન્ડ એની સાથે સાથે ઇવેલ્યુએશન પણ કસ્ટમર કરી શકે એવી રીતે તમારે ઇન્ક્રીમેન્ટ્સ કસ્ટમરને ડેવલપ કરીને આપવાના છે, રાઈટ. સો ધીસ ઇઝ ધ થિંગ વિચ યુ નીડ ટુ કન્સિડર વિધિન ઇન્ક્રીમેન્ટલ મોડેલ. હવે ઇન્ક્રીમેન્ટલ મોડેલ કેમ યુઝ કરાય, કેમ યુઝ કરવું જોઈએ આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલ? આ સ્લાઇડ પર તમને વાય ક્વેશ્ચનનો આન્સર મળશે, that why you need to use incremental model. ઓકે, આપણે જોયું છે કે સોફ્ટવેરની અંદર જ્યારે પણ આપણે એનું પ્લાનિંગ કરીએ છીએ એટ ધેટ ટાઈમ આપણને ખબર પડી જાય છે કે એકચ્યુઅલ સોફ્ટવેર ડેવલપ કરવા માટે કેટલા સ્ટાફની જરૂર પડશે, રાઈટ. કયા કયા રિસોર્સિસની જરૂર પડશે, એ બધી જ વસ્તુ આપણને પ્લાનિંગની અંદર કન્ફર્મ થઈ જાય છે. નાઉ ધ થિંગ ઇઝ ધેટ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ કે ક્યારે તમે ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ કરી શકો, ફર્સ્ટ રીઝન ઇઝ તમારી પાસે જો ઇનફ સ્ટાફ નથી, રાઈટ, એટલું સ્ટાફ અવેલેબલ નથી કે તમે ફાઇનલ પ્રોડક્ટ એક સાથે ડેવલપ કરી શકો, એટ ધેટ ટાઈમ તમે ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ કરી શકો, રાઈટ. કેમ એવું ઇન્ક્રીમેન્ટલ મોડેલ એ વખતે આપણને કામ લાગશે? બીકોઝ આપણે જે પણ ઇન્ક્રીમેન્ટ્સ કસ્ટમર્સને ડેવલપ કરીને આપીએ છીએ, વી આર સ્ટાર્ટિંગ ફ્રોમ ધ કોર પ્રોડક્ટ, બેઝિક ફંક્શનાલિટીઝથી જ આપણે સ્ટાર્ટ કરીએ છીએ, રાઈટ. અને બેઝિક ફંક્શનાલિટીઝથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ તો મે બી પોસિબલ કે એના અંદર એટલા સ્ટાફની જરૂર પડે નહીં. આફ્ટર ધેટ સ્ટાર્ટિંગના ફેઝિસની અંદર જ્યારે આપણે બેઝિક ઇન્ક્રીમેન્ટ્સ ડેવલપ કરીને આપીએ છીએ એ વખતે આપણે ઓછા સ્ટાફને યુઝ કરીશું, અને બાય ધ એન્ડ જ્યારે એડવાન્સ ફંક્શનાલિટીઝને ડેવલપ કરવાનો ટાઈમ આવે અને જો આપણને બીજા સ્ટાફની જરૂર પડે એટ ધેટ મોમેન્ટ આપણે બીજા સ્ટાફને આપણા સોફ્ટવેર ડેવલપમેન્ટ પ્રોસેસની અંદર એડ કરી શકીએ, રાઈટ. So this is the most important thing કે incremental model આપણને ક્યારે કામ લાગે છે. Next reason is, second reason is કે જો આપણે we can plan according to the technical risk
within incremental model. તમે ટેકનિકલ રિસ્ક ને પણ મેનેજ કરી શકો છો જો તમે incremental model ને યુઝ કરો તો. What is technical risk? For example, સોફ્ટવેર એવું છે કે જેની અંદર હાર્ડવેર અને સોફ્ટવેરનું ઇન્ટરેક્શન થાય છે. ફોર એક્ઝામ્પલ, તમે IoT નું સોફ્ટવેર ડેવલપ કરો છો. IoT મીન્સ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ. ઇન્ટરનેટ ઓફ થિંગ્સ ની અંદર એવું હોય કે તમારે કોઈનું હાઉસ સ્માર્ટ હોમ બનાવવું છે. મીન્સ અકોર્ડિંગ ટુ ધ કમાન્ડ્સ ગિવન થ્રુ સોફ્ટવેર તમારા ઘરની અંદર બધી વસ્તુ વર્ક કરે છે. એસી ઓન ઓફ થાય છે, કર્ટેન્સ ઓપન ક્લોઝ થાય છે, ડોર ઓપન ક્લોઝ થાય છે, વિન્ડો ઓપન ક્લોઝ થાય છે, રાઈટ? This is the thing કે તમે એને સ્માર્ટ હોમ કહી શકો because it works on the command that is given through the software. તમારી પાસે કસ્ટમરે રિક્વાયરમેન્ટ આપી છે કે એને આવું કોઈક સોફ્ટવેર જોઈએ છે. હવે આ સોફ્ટવેરની અંદર ખાલી સોફ્ટવેર નથી, આ પ્રોડક્ટની અંદર ખાલી સોફ્ટવેર નથી, બટ અલોંગ વિથ ધ સોફ્ટવેર હાર્ડવેર પણ યુઝ થાય છે કે જે હાર્ડવેર તમે જે કમાન્ડ્સ આપો છો સોફ્ટવેરમાંથી એને ફોલો કરે છે. મે બી પોસિબલ કે ટેકનિકલ રિસ્ક એ હોઈ શકે, રાઈટ, કે તમે જે નવા હાર્ડવેરનો ઓર્ડર આપ્યો છે એ ક્યારે ડિલિવર થશે એ આપણને ખબર નથી. Again I repeat, one technical risk એનો એક્ઝામ્પલ એ પણ થઈ શકે કે તમારા પ્રોડક્ટની અંદર જે પણ હાર્ડવેરની જરૂર છે એનો તમે ઓર્ડર આપ્યો છે અને એ ઓર્ડર ક્યારે ડિલિવર થશે એ હજી તમને ખબર નથી. તો ઓબ્વિયસલી આપણે આપણા સોફ્ટવેરના જે ઇન્ક્રીમેન્ટ્સ છે એનું પ્લાન એ રીતે કરી શકીએ કે અર્લી ઇન્ક્રીમેન્ટ્સની અંદર આપણને એ હાર્ડવેરની જરૂર પડે નહીં. We can avoid the use of this hardware within our functionalities. Means આપણે જે બેઝિક પાર્ટ્સ છે સોફ્ટવેરનો જેના અંદર હાર્ડવેરની જરૂર નથી તો એ વસ્તુ આપણે બનાવીને સ્ટાર્ટિંગના ફેઝિસની અંદર કસ્ટમરને ડિલિવર કરી શકીએ. અને જો કસ્ટમરને ડિલિવર એ રીતે આપણે ઇન્ક્રીમેન્ટ્સ કરતા જઈશું તો જ્યારે હાર્ડવેર આવશે, જ્યારે હાર્ડવેર આપણને મળશે at that time આપણે એવા ઇન્ક્રીમેન્ટ્સ બનાવીને આપીશું કે જેના અંદર એ હાર્ડવેરનો યુઝ થાય છે, રાઈટ? સો this is the second reason કે ક્યારે તમને incremental model યુઝ થાય. So two reasons we have discussed. First, કે આપણી પાસે જો ઇનફ સ્ટાફ નહીં હોય, રાઈટ, તો આપણે incremental model નો યુઝ કરી શકીએ. સેકન્ડ, કે આપણે અકોર્ડિંગ ટુ ધ ટેકનિકલ રિસ્ક આપણે પ્લાનિંગ કરી શકીએ કે ક્યારે આપણે ઇન્ક્રીમેન્ટલ મોડલનો યુઝ કરીશું, રાઈટ? અને ઇન્ક્રીમેન્ટલ મોડલ ઓબ્વિયસલી તમને એ પ્લાન કરવામાં હેલ્પફુલ થશે. Right, students? So this is the end of topic 3.4, that is incremental model, and it is also the completion of unit 3, that is software process models. Right? All right, આપણે આ યુનિટ ની અંદર કઈ કઈ વસ્તુ ડિસ્કસ કરી? Let's repeat, because આ યુનિટમાં આપણે જે પણ 4 મોડલ્સ ને ડિસ્કસ કર્યા, ઓબ્વિયસલી 4 મોડલ્સ જ છે એટલે તમને એક્ઝામની અંદર પણ એ પૂછાય છે, રાઈટ? એક્ઝામમાં પણ તમને પૂછાશે કે તમે ફોર એક્ઝામ્પલ એક્સપ્લેન વોટરફોલ મોડેલ વિથ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ, ક્યાં તો એવું પણ પૂછાય એક્સપ્લેન ઇન ડિટેલ સ્પાઇરલ મોડેલ. તમને બે મોડેલનું કમ્પેરિઝન પણ પૂછે કે તમે ક્યારે કયું મોડેલ યુઝ કરી શકો, કયા મોડેલમાં શું થાય છે. બીકોઝ તમે જોશો તો આપણે જે બેઝિક 2 મોડેલ્સ જોયા, વોટરફોલ મોડેલ અને પ્રોટોટાઇપ મોડેલ, એ બે મોડેલ ટોટલી ડિફરન્ટ મેનરમાં વર્ક કરે છે, રાઈટ? વોટરફોલ મોડેલની અંદર શું થાય છે? એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ. આપણે અહીંયા ડાયાગ્રામ જોયો હતો, રાઈટ? એના અંદર એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ, એમાં જે પણ આપણે ફેઝિસ ડિસાઇડ કરેલા હતા, ફેઝિસ આપણે ડિસ્કસ કરેલા હતા, એ ફેઝિસની અંદર જે પણ બધા સિક્વન્સ આપણે ફોલો કરતા હતા એમાં એવી રીતે આપણે ડિસ્કસ કરેલું હતું કે જ્યારે પણ આપણે એનાલિસિસ પરથી ડિઝાઇન ફેઝ પર જઈએ છે, એટ ધેટ મોમેન્ટ આપણે એનાલિસિસ ફેઝ આખો કમ્પ્લીટ કરી દીધો છે એવું કન્સિડર કરીને ચાલવાનું છે. પછી એક વખત આપણે ડિઝાઇન પરથી કોડિંગ પર જઈએ છે તો એના અંદર આપણે એવું કન્સિડર કરીને ચાલવાનું છે કે આપણે ડિઝાઇન ફેઝ આખો કમ્પ્લીટ કરી દીધો છે, right? Again design પરથી coding પર જઈએ છે, we need to consider that we have totally completed design phase. Likewise, sorry, we have totally complete, yeah,
totally completed design phase. And once we move on to from coding to testing, we need to consider that we have totally completed implementation part of our software, right? So waterfall model આ sequence માં work કરતું હતું. That's why it was also known as linear sequential model. But if we talk about prototype model, right? તો prototype model ની અંદર શું હતું? Obviously we need to follow those steps, that is analysis, design, coding, testing. But એમાં કેવી રીતે હતું? સ્ટાર્ટ આપણે કઈ જગ્યા પરથી કરીએ છીએ? આપણે કસ્ટમર્સ પાસેથી રિક્વાયરમેન્ટ્સ લઈએ છીએ. એ રિક્વાયરમેન્ટ પરથી આપણે ક્વિક ડિઝાઇન કરીએ છીએ. ક્વિક ડિઝાઇન કર્યા પછી આપણે શું કરીશું? ઓબ્વિયસલી આપણે એને જે પણ પ્રોટોટાઇપ બિલ્ડ કરવાની છે એ પ્રોટોટાઇપ બિલ્ડ કરીશું. પ્રોટોટાઇપ બિલ્ડ કર્યા પછી આપણે એને કસ્ટમરને આપીશું. કસ્ટમર એના ઉપરથી એને ઇવેલ્યુએટ કરશે. ઇવેલ્યુએશન કર્યા પછી કસ્ટમર આપણને ફીડબેક પ્રોવાઈડ કરશે, રિવ્યુ પ્રોવાઈડ કરશે, અને અકોર્ડિંગ ટુ ધેટ જો આપણી પ્રોટોટાઇપને રિફાઇન કરવાની જરૂર પડે તો આપણે રિફાઇન કરીને પાછી ક્વિક ડિઝાઇન વાળા ફેઝની ઉપર જઈશું. ઇટ મીન્સ આ વસ્તુ ક્યાં સુધી ફોલો થશે? જ્યાં સુધી આપણે પ્રોડક્ટ એન્જિનિયર નહીં કરી દઈએ ત્યાં સુધી, મીન્સ પ્રોડક્ટ ડેવલપ નહીં કરી દઈએ ત્યાં સુધી આ ઇટરેશન આપણે ફોલો કરીશું. So the thing is that waterfall model and prototype model, બેવ model totally different manner ની અંદર વર્ક કરે છે. ધો એની અંદર જે પણ આપણે ફેઝિસ કન્સિડર કર્યા છે, that is analysis, design, coding, testing, એ બધી વસ્તુ સેમ છે. But the way we use those phases is totally different in both the models, right? પણ જો તમે જોઉં કે આપણે સ્પાઇરલ મોડેલ ની અંદર શું ડિસ્કસ કર્યું? તમે સ્પાઇરલ મોડેલ ની અંદર જોશો અને અત્યારે જે આપણે લાસ્ટ મોડેલ ડિસ્કસ કર્યું, that is incremental model, એના અંદર તમે જોશો તો બેવ મોડેલ ની અંદર again it is a combination of waterfall model and incremental model, right? waterfall model અને incremental model નું spiral અને waterfall model and prototype model, એ બેવનું કોમ્બિનેશન સ્પાઇરલ અને incremental model માં યુઝ થાય છે. But the thing is that એ બેવ મોડેલમાં પણ એ બધા કેવી રીતે કમ્બાઈન કરીને આપણે એને યુઝ કરીએ છે ને એ પણ ટોટલી ડિફરન્ટ છે, રાઈટ? સ્પાઇરલ મોડેલ ની અંદર એ કેવી રીતે ફોલો થાય છે? ઇટ વર્ક્સ ઇન સ્પાઇરલ, રાઈટ? એક વખત આખું સ્પાઇરલ કમ્પ્લીટ થાય છે, ઇટ મીન્સ કે તમે કન્સેપ્ટ ડેવલપ કરી દીધો છે. સેકન્ડ ટાઈમ આખું સ્પાઇરલ મોડેલ સ્પાઇરલ સર્કિટ જાય છે, ઇટ મીન્સ કે તમે નવી પ્રોડક્ટ ડેવલપ કરી દીધી છે. થર્ડ સર્કિટ ની અંદર તમે એન્હાન્સમેન્ટ કરો છો. ફોર્થ સર્કિટ ની અંદર તમે મેન્ટેનન્સ કરો છો. બટ ધ થિંગ ઇઝ ધેટ કે જ્યારે પણ તમે કન્સેપ્ટ ડેવલપ કરો છો, પ્રોડક્ટ ડેવલપ કરો છો, એને એન્હાન્સ કરો છો કે મેન્ટેન કરો છો, બધા જ સ્પાઇરલ સર્કિટ ની અંદર આપણે જે ડિસ્કસ કરેલા 6 ટાસ્ક રિજન્સ છે, that is કસ્ટમર કમ્યુનિકેશન, પ્લાનિંગ, રિસ્ક એનાલિસિસ, engineering, construction and release and evaluation, આ બધી જ વસ્તુ, બધા ટાસ્ક રિજન્સ આપણે બધા જ સ્પાઇરલના સર્કિટની અંદર ફોલો કરીએ છીએ. સો આ રીતે આપણે વોટરફોલ મોડેલને યુઝ કરીએ છીએ અને પ્રોટોટાઇપ મોડેલને યુઝ કરીએ છીએ, રાઈટ? બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ એ છે કે સ્પાઇરલ મોડેલની અંદર તમે કોઈ પણ સર્કિટની અંદર, કોઈ પણ સ્પાઇરલની અંદર તમે એન્ટર થઈ શકો છો. પણ જેવું તમે એ સ્પાઇરલની અંદર એન્ટર થશો, જેવું તમે એ સર્કિટમાં એન્ટર થશો, ઇટ મીન્સ અગેન તમારે પેલા 6 ટાસ્ક રિજનને ફોલો કરવા પડશે. પછી તમે ડાયરેક્ટ એન્હાન્સમેન્ટમાં એન્ટર થાવ કે concept development enter thav. You need to follow 6 task regions that are decided, that are specified within spiral model, right? So આ રીતે spiral model ની અંદર it is a combination of linear sequential model and prototype model. અને today we have discussed કે incremental model ની અંદર આપણે same, it is also the combination of waterfall model, that is linear sequential model and prototype model. But again over here the thing is that કે આપણે આ બે મોડેલને કેવી રીતે કમ્બાઈન કર્યા છે, it is totally different. Incremental model ની અંદર we are using the same phases in the same sequence, that is analysis, design, coding, testing. But આની અંદર આપણે નાના નાના increments develop કરીને આપીએ છીએ.
એવા નાના નાના કોર ફંક્શનાલિટીઝ ડેવલપ કરીને આપીએ છીએ, એવી રીતે ઇન્ક્રીમેન્ટ્સ બનાવીને આપીએ છીએ કે ધીરે ધીરે આપણે ફાઇનલ પ્રોડક્ટ તરફ જઈએ છે. મીન્સ વી ગો નિયર ટુ ધી ફાઇનલ પ્રોડક્ટ. પણ એની સાથે સાથે આપણે કસ્ટમરને આપણા ઇન્ક્રીમેન્ટ્સને ઇવેલ્યુએશન કરવાનો પણ ચાન્સ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એવું નથી, વોટરફોલ મોડેલ જેવું નથી કે આપણે એનાલિસિસ, ડિઝાઇન, કોડ ટેસ્ટ કરી નાખીએ, બાય ધ એન્ડ આખું સોફ્ટવેર કસ્ટમરે ઇવેલ્યુએટ કરવું પડે. નો, આના અંદર શું થશે, બેનિફિટ એ છે કે આપણે જે નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ ડેવલપ કરીને કસ્ટમરને આપીએ છીએ, એ બધા જ નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ કસ્ટમર ઇઝીલી ઇવેલ્યુએટ કરી શકશે. બીકોઝ તમને પણ ખબર છે કે તમે આખો મોટો પ્રોગ્રામ એરર માટે ડીબગ કરો અને તમારા મોટા પ્રોગ્રામમાંથી નાનું એક ફંક્શન તમે એરર માટે ડીબગ કરો, ઇટ ઇઝ ટોટલી ડિફરન્ટ. તમે નાના ફંક્શનમાંથી એરર જલ્દી શોધી શકશો ઇન્સ્ટેડ ઓફ કે તમે આખા પ્રોગ્રામમાંથી બધી એરર એક સાથે શોધવા માંગતા હોય તો. સો લાઇકવાઇઝ ઇન્ક્રીમેન્ટલ મોડલની અંદર પણ આપણને એ જ હેલ્પ કરે છે કે આપણે જે નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ ડેવલપ કરીને કસ્ટમરને આપીએ છીએ, કસ્ટમરે ખાલી એ નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ પર જ ધ્યાન આપવાનું છે, એને જ ઇવેલ્યુએટ કરવાનું છે અને એને રિવ્યુ કરીને આપણને પાછું આપવાનું છે. ડેવલપર સાઇડ પર બેનિફિટ શું હશે? ઓબ્વિયસલી નાનું ઇન્ક્રીમેન્ટ આપેલું હતું, ઇટ મીન્સ એમાં મોડિફિકેશન્સ ઓછા હશે, એમાં એરર્સ ઓછી હશે, એટલે ડેવલપર્સ પણ એ જે મોડિફિકેશન્સ છે, એ જે એરર્સ છે, એ બધી વસ્તુ ચેન્જ કરવા માટે, પરફેક્ટ બનાવવા માટે સેકન્ડ ઇન્ક્રીમેન્ટ માટેનું પ્લાનિંગ કરશે અને સેકન્ડ ઇન્ક્રીમેન્ટમાં એ જે મોડિફિકેશન્સ છે એ તો કસ્ટમરને કરીને આપશે જ, પણ એની સાથે સાથે ડેવલપર એ સેકન્ડ ઇન્ક્રીમેન્ટની અંદર, દેટ ઇઝ નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર નવા એડિશનલ ફીચર્સ પણ એને એડ કરીને આપશે. So this is the most important thing in incremental model, right? અને incremental model is also an evolutionary model. અને એ આપણે ક્યારે યુઝ કરી શકીએ? We have discussed two reasons. First, કે આપણી પાસે જો enough staff નહીં હોય, at that moment we can plan like કે આપણે સ્ટાર્ટિંગના જે પણ ઇન્ક્રીમેન્ટ્સ છે એના અંદર આપણે કોર ફંક્શનાલિટીઝ ડેવલપ કરીને આપીશું, જેના અંદર વધારે પડતા સ્ટાફની જરૂર પડશે નહીં. અને જેમ જેમ આપણે ફાઇનલ પ્રોડક્ટ સુધી પહોંચતા જઈએ છીએ, એ વખતે જો એડિશનલ ફંક્શનાલિટીઝ ડેવલપ કરવા માટે આપણને વધારે સ્ટાફની જરૂર પડે તો આપણે બીજા સ્ટાફને એડ કરીશું, બટ એટ લેટર સ્ટેજ, રાઈટ? સેકન્ડ રીઝન એ છે કે આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલ ટેકનિકલ રિસ્ક જે પ્રમાણે છે એને મેનેજ કરવા માટે એકોર્ડિંગ ટુ ધેટ આપણે પ્લાન કરીને જો આપણે સોફ્ટવેર ડેવલપ કરવું હોય તો આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ કરી શકીએ. બીકોઝ ઇન્ક્રીમેન્ટલ મોડેલની અંદર આપણે એવી રીતે પ્લાન કરી શકીએ કે ફોર એક્ઝામ્પલ આપણે કોઈક નવું એવું ફીચર યુઝ કરવાનું છે જેના અંદર આપણે એવી વસ્તુ યુઝ કરવાની છે કે મે બી પોસિબલ અત્યારે આપણી પાસે પ્રેઝન્ટ નથી, ઓર એના રિલેટેડ આપણી પાસે એવા કોઈ રિસોર્સ અવેલેબલ નથી, મીન્સ વી નીડ ટુ ઓર્ડર ધોઝ રિસોર્સ અને એ રિસોર્સિસ આવશે, એકોર્ડિંગ ટુ ધેટ પછી એ સોફ્ટવેર ડેવલપ થશે. તો એ જગ્યા પર પણ આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલનો યુઝ કરી શકીએ, બીકોઝ આપણે એવી રીતે પ્લાનિંગ કરી શકીએ કે એ રિસોર્સિસની જ્યાં જ્યાં જરૂર નથી એવા ઇન્ક્રીમેન્ટ્સ આપણે પહેલા ડેવલપ કરીને કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ. એટલે થશે શું, સોફ્ટવેર ડેવલપમેન્ટ પણ અટકશે નહીં અને એની સાથે સાથે આપણી જે ટેકનિકલ રિસ્ક છે, મીન્સ આપણી પાસે જે રિસોર્સિસ અવેલેબલ નથી એને પણ આપણે અવોઇડ કરીને આપણે કસ્ટમરને જે પણ નાના નાના ઇન્ક્રીમેન્ટ્સ છે તે ડેવલપ કરીને આપી શકીએ. પછી જ્યારે રિસોર્સ આપણી પાસે અવેલેબલ થાય છે તો એના રિલેટેડ એનો યુઝ કરીને જે પણ ઇન્ક્રીમેન્ટ્સ ડેવલપ કરવાના છે એ બાય ધ એન્ડ આપણે ડેવલપ કરીને કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ, રાઈટ? સો ધીસ આર ધ થિંગ્સ કે જે આપણે ઇન્ક્રીમેન્ટલ મોડેલની અંદર કન્સિડર કરી શકીએ, રાઈટ? So this is the most important thing અને I think કે તમારા આખા સિલેબસની અંદર this is the most important unit, because આ યુનિટની અંદર આપણે એવા 4 મોડલ્સને સ્ટડી કર્યા છે કે તમે એને સોફ્ટવેર ડેવલપ કરવા માટે યુઝ કરી શકો. તમે કોઈ પણ મોટી કંપનીને જ્યારે કોઈ પણ સોફ્ટવેર ડેવલપ કરવા માટે આપો છો, રાઈટ? એ નાનું સોફ્ટવેર હોય કે મોટું સોફ્ટવેર હોય,
પણ એ આ જે સોફ્ટવેર પ્રોસેસ મોડેલ છે એ જ યુઝ કરશે. બીજી એક વસ્તુ એ પણ કન્સિડર કરવાની છે, જનરલ ટર્મ્સમાં કહું છું, કોઈ પણ મોડેલને કન્સિડર કરીને નથી કહેતી. આપણે મેઇન ફેઝિસ ડિસ્કસ કર્યા છે, ધેટ આર એનાલિસિસ, ડિઝાઇન, કોડિંગ, ટેસ્ટિંગ અને મેન્ટેનન્સ, રાઈટ? બધા જ ફેઝિસ માટે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્કિલ્સની જરૂર પડે છે અને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્સપર્ટ્સની જરૂર પડે છે, રાઈટ? મીન્સ વી કેન સે કે એનાલિસિસ કરવાનું છે, મીન્સ કસ્ટમર સાથે કમ્યુનિકેટ કરવાનું છે, કસ્ટમર પાસેથી રિક્વાયરમેન્ટ ગેધર કરવાની છે, એન્ડ અકોર્ડિંગ ટુ ધેટ રિક્વાયરમેન્ટ પ્લાનિંગ ને બધી વસ્તુ કરવાની છે, રિસ્ક મેનેજમેન્ટ કરવાનું છે, કોન્ફિગરેશન મેનેજમેન્ટ કરવાનું છે, ડેડલાઇન પ્લાન કરવાની છે. તો એ બધા માટેના એક્સપર્ટ્સ આર અ ડિફરન્ટ પર્સન, રાઈટ? બીકોઝ એ લોકોમાં એવી સ્કિલ્સ હશે કે જે એનાલિસિસ કરી શકે. That's why those people are known as system analyst, right? કે જે તમારા સોફ્ટવેર રિલેટેડ એનાલિસિસ કરીને આપશે. આફ્ટર એનાલિસિસ, એનાલિસ્ટ એક ડોક્યુમેન્ટ પ્રિપેર કરશે, એન્ડ અકોર્ડિંગ ટુ ધેટ ડોક્યુમેન્ટ, એ ડોક્યુમેન્ટની અંદર સૌથી પહેલા તો એ શું સ્પેસિફાઈ કરશે? કસ્ટમર સાથે કમ્યુનિકેટ કરીને એણે કઈ કઈ રિક્વાયરમેન્ટ્સ ગેધર કરી, અકોર્ડિંગ ટુ ધેટ રિક્વાયરમેન્ટ્સ એણે કઈ રીતે બધી વસ્તુ પ્લાન કરી છે, અને અકોર્ડિંગ ટુ ધેટ પ્લાન આપણે આગળ કેવી રીતે જવાનું છે. મીન્સ ફ્રોમ એ ટુ ઝેડ એ બધી જ ડિટેલ એક ડોક્યુમેન્ટની અંદર તમને સ્પેસિફાઈ કરીને આપશે. That document will be used by the designer of your software. Means may be possible, and most of the time analyst and designer are the different people, because બેવમાં skills અલગ અલગ જોઈએ, બેવ kind of વર્કમાં expertise અલગ અલગ જોઈએ, and according to the expertise needed, according to the skills needed, different kind of people need to be hired by the companies. So designer શું કરશે? સિસ્ટમ ડિઝાઇનર શું કરશે? જે પણ ડોક્યુમેન્ટ એનાલિસિસ ફેઝ પર પછી જે બન્યું છે એ ડોક્યુમેન્ટને રિફર કરશે, રાઈટ? અકોર્ડિંગ ટુ ધેટ ડોક્યુમેન્ટ એ સોફ્ટવેરની અંદર સોફ્ટવેર રિલેટેડ ડિઝાઇનિંગ સ્ટાર્ટ કરશે. ડિઝાઇનિંગની અંદર ઓબ્વિયસલી વી હેવ ડિસ્કસ કે તમે ઇન્ટરફેસને કન્સિડર કરી શકો, મીન્સ તમારું સોફ્ટવેર કેવું દેખાશે, તમારા સોફ્ટવેરની અંદર કયા કયા વેલિડેશન્સ મૂકવાના છે એ બનાવી શકો, તમારા સોફ્ટવેરની અંદર કયા કયા કન્સ્ટ્રેન્ટ્સ મૂકવાના છે એ તમે સ્પેસિફાઈ કરી શકો, તમારા સોફ્ટવેરની અંદર તમે કેવું પ્રોસિજરલ ડિટેલ યુઝ કરશો, ધેટ ઇઝ તમે કેવો આલ્ગોરિધમ યુઝ કરશો, એ વસ્તુ પણ ડિઝાઇનર ડિઝાઇન કરીને આપશે. મીન્સ હવે જો આપણે બે ફેઝને કન્સિડર કરીએ, ધેટ ઇઝ એનાલિસિસ ફેઝ એન્ડ ડિઝાઇન ફેઝ, તો બેઉ ફેઝિસની અંદર વિધિન બોથ ધ ફેઝિસ જે પણ ટાસ્ક આપણે કરીએ છીએ, ધોઝ ટાસ્ક આર ટોટલી ડિફરન્ટ. અને જો ટાસ્ક ડિફરન્ટ હોય છે, એક્ટિવિટીઝ ડિફરન્ટ હોય છે, તો ઓબ્વિયસલી એના જે પીપલ હોય છે, ધ પર્સન વિલ ઓલ્સો બી ડિફરન્ટ. આફ્ટર ધેટ ડિઝાઇનિંગ કમ્પ્લીટ થયા પછી અગેન એક ડોક્યુમેન્ટ બનશે, એ ડોક્યુમેન્ટની અંદર બધી જ વસ્તુ સ્પેસિફાઈ કરેલી હશે, ધેટ ઇઝ ઇન્ટરફેસ કેવું હશે, ફિલ્ડ્સ કઈ કઈ યુઝ કરવાની છે, વેલિડેશન્સ કયા કયા મૂકવાના છે, કન્સ્ટ્રેન્ટ્સ કયા કયા મૂકવાના છે, આલ્ગોરિધમ કયો યુઝ કરવાનો છે, એ ટુ ઝેડ અગેન ડિઝાઇનર પણ એક ડોક્યુમેન્ટ જનરેટ કરશે અને એ ડોક્યુમેન્ટની અંદર બધી જ વસ્તુ સ્પેસિફાઈ કરશે. Now that document will be used by the coder, that is the actual software developers, or you can say જે implementation કરશે તે, જે કોડ જનરેટ કરીને આપશે તે. મીન્સ જે પણ કોડિંગ કરશે એ પર્સન જે ડિઝાઇન ડોક્યુમેન્ટ ડિઝાઇન ફેઝ પરથી સિસ્ટમ ડિઝાઇનરે જનરેટ કર્યું છે એને યુઝ કરશે, એન્ડ અકોર્ડિંગ ટુ ધેટ એ જે ડિઝાઇન છે એને પ્રોગ્રામિંગ લેંગ્વેજનો યુઝ કરીને એકચ્યુઅલ સોફ્ટવેરની અંદર ટ્રાન્સલેટ કરીને આપશે, રાઈટ? જે આલ્ગોરિધમ સ્પેસિફાઈ કર્યા છે, જે વેલિડેશન સ્પેસિફાઈ કર્યા છે, જે કન્સ્ટ્રેન્ટ સ્પેસિફાઈ કર્યા છે, એ બધી જ વસ્તુ કોડર એને યુઝ કરશે, રાઈટ? આફ્ટર કોડિંગ હવે કયો પાર્ટ આવશે? ટેસ્ટિંગનો પાર્ટ આવશે. નાઉ અગેન coder are the different people and tester are different people, because software testing, system testing is also a different task. એના માટે પણ expertise ની જરૂર પડે.
તમને ખબર છે કે જ્યારે તમે કોઈ પણ પ્રોગ્રામ ડેવલપ કરો છો તો એ પ્રોગ્રામ ડેવલપ તમે કર્યો છે એઝ અ પ્રોગ્રામર, તમે એના અંદર એવા જ ઇનપુટ આપશો કે પરફેક્ટલી રન થાય, બીકોઝ તમારું માઇન્ડસેટ એવું જ છે કે આ પ્રોગ્રામ આવું જ ઇનપુટ લે છે. પણ તમે જ્યારે કોઈ પણ પ્રોગ્રામને એને જે વસ્તુ પ્રોગ્રામની અંદર પરફેક્ટ છે એવા ઇનપુટ આપશો ને તો એ પ્રોગ્રામ પરફેક્ટ મેનરની અંદર જ વર્ક કરશે. પણ યુ ઓલ્સો નીડ ટુ ચેક કે તમે ગાર્બેજ વેલ્યુ આપો છો, તમે કોઈક ડિફરન્ટ વેલ્યુ આપો છો, તો તમારું સોફ્ટવેર કેવી રીતે રિએક્ટ કરે છે, એનું બિહેવિયર કેવું છે. અને આ બધી રીતે થોટ પ્રોસેસ એ કોની હોય છે? સોફ્ટવેર ટેસ્ટરની હોય છે. સોફ્ટવેર ટેસ્ટરનું કામ એ જ હોય છે કે આખા સોફ્ટવેરને લાઈન બાય લાઈન બધા જ સ્ટેટમેન્ટ્સને અલગ અલગ વેલ્યુઝ, અલગ અલગ વેલિડેશન્સ, અલગ અલગ કન્સ્ટ્રેન્ટ્સ ના ઉપરથી ટેસ્ટ કરવાનું છે. ઇટ મીન્સ કે જે જગ્યા પર નંબર ઇનપુટ કરવાની જરૂર છે તો ટેસ્ટર નંબર પછી ઇનપુટ કરશે, પણ એ જગ્યા પર પહેલા એ આલ્ફાબેટ ઇનપુટ કરીને જોશે કે આલ્ફાબેટ જ્યારે કોઈ પણ યુઝર આના અંદર આ ફિલ્ડમાં એન્ટર કરશે તો સોફ્ટવેર કેવી રીતે રિએક્ટ કરશે, સોફ્ટવેરનું બિહેવિયર કેવું હશે. એરર આવે છે તો સોફ્ટવેર વચ્ચેથી બંધ થઈ જશે કે એ આપણને ખાલી મેસેજ આપે છે કે આ જગ્યા પર આવી વેલ્યુ ઇનપુટ કરવાની નથી. મીન્સ ટેસ્ટરની થોટ પ્રોસેસ જ એવી હશે, એનામાં સ્કિલ્સ જ એવી હશે, એનામાં એક્સપર્ટીઝ જ એવી હશે કે તમારા આખા સોફ્ટવેરને એ પરફેક્ટ મેનરની અંદર ટેસ્ટ કરીને પ્રોવાઈડ કરી શકે. મીન્સ એ પણ એક આફ્ટર ધ એન્ડ ઓફ ટેસ્ટિંગ એ પણ એક રિપોર્ટ જનરેટ કરશે કે મેં આખું સોફ્ટવેર આટલી વસ્તુનો યુઝ કરીને ટેસ્ટિંગ કર્યું અને મને આ જગ્યા પર ફોર એક્ઝામ્પલ એરર આવે છે, તો એરર આવી, ક્યારે એરર આવી, કેમ એ એરર આવી. ફોર એક્ઝામ્પલ નંબરની જગ્યા પર મેં આલ્ફાબેટ એન્ટર કરેલા ને એટલે એરર આવેલી. હવે આવું કંઈક જો સ્પેસિફાઈ કરીને ડોક્યુમેન્ટ જનરેટ કરીને આપે, ઇટ મીન્સ કે હવે જે પણ કોડર છે એને ખબર પડશે કે આ જગ્યા પર એને વેલિડેશન મૂકવાના રહી ગયા છે, એટલે એ પાછા એને વેલિડેશન મૂકીને પાછું સોફ્ટવેર વ્યવસ્થિત કરીને આપશે. એક વખત આપણા એન્ડ પર, દેટ ઇઝ ડેવલપરના એન્ડ પર, સોફ્ટવેર એન્જિનિયર્સના એન્ડ પર સોફ્ટવેર પરફેક્ટ છે એવું ઇવેલ્યુએટ થઈ જાય છે, પછી એ સોફ્ટવેર કસ્ટમર સાઇટ પર ડેપ્લોય થાય છે, દેટ ઇઝ કસ્ટમર સાઇટ પર ઇન્સ્ટોલ થાય છે અને ઇવેલ્યુએટ થાય છે. કસ્ટમર ઓબ્વિયસલી રિયલ વર્લ્ડ ડેટા એના અંદર ઇનપુટ કરીને જોશે. મીન્સ એ લોકોએ જે એકચ્યુઅલ ડેટા સોફ્ટવેરમાં ઇનપુટ કરીને યુઝ કરવાનું છે સોફ્ટવેર, એ બધા ડેટા સોફ્ટવેરની અંદર ઇનપુટ થશે ત્યારે એકચ્યુઅલ ઇવેલ્યુએશન થશે આપણા સોફ્ટવેરનું કે આપણું સોફ્ટવેર ઇઝ અકોર્ડિંગ ટુ ધ રિક્વાયરમેન્ટ્સ ધેટ આર સ્પેસિફાઈડ બાય ધ customers. So that is the most important thing. ખાલી સોફ્ટવેર ટેસ્ટિંગ આપણા એન્ડ પર થાય છે એ જ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એક વખત આપણે સોફ્ટવેર કસ્ટમરને ડિલિવર કરીએ છીએ, એટ ધેટ ટાઈમ જે પણ કસ્ટમર્સ એને ઇવેલ્યુએટ કરે છે, રિયલ વર્લ્ડ ડેટા એના અંદર ઇનપુટ આપીને જોઈ છે, આઉટપુટ જનરેટ કરીને જોઈ છે, that is the real evaluation of our software. અને એ ઇવેલ્યુએશન પછી કસ્ટમર આપણને ફીડબેક આપશે અને અકોર્ડિંગ ટુ ધેટ ફીડબેક જો આપણે એના અંદર કોઈ ચેન્જીસ કરવાની જરૂર હોય કે કસ્ટમર એન્ડ પર કોઈ એરર આવે છે, ક્યાં તો કસ્ટમરને કોઈક નવી ફંક્શનાલિટીઝ એના અંદર એડ કરવી છે, તો એ બધી જ વસ્તુ અગેન એ આપણને સ્પેસિફાઈ કરીને આપશે. એન્ડ અકોર્ડિંગ ટુ ધેટ આપણે કસ્ટમરને સપોર્ટ પ્રોવાઈડ કરવો પડશે. દેટ ઇઝ સોફ્ટવેર હવે આપણું મેન્ટેનન્સ ફેઝમાં જશે અને મેન્ટેનન્સ ફેઝની અંદર આપણે જે પણ કસ્ટમર છે એ કસ્ટમરને આપણે બધી જ વસ્તુ પાછી મોડિફાઈ કરીને આપીશું, રાઈટ. અને ખાલી આટલો જ સપોર્ટ આપણે કસ્ટમરને પ્રોવાઈડ નથી કરવાનો, પણ આપણે કસ્ટમરને નવું સોફ્ટવેર ડેવલપ કરીને આપ્યું છે, સો ઓબ્વિયસલી બધા જ કસ્ટમર્સને બધી જ વસ્તુ પહેલી જ વખતે સમજ પડી જાય, સોફ્ટવેર કેવી રીતે યુઝ કરવાનું છે એ સમજ પડી જાય એવું હોતું નથી. એના અંદર મે બી પોસિબલ કે આપણે કસ્ટમર્સને ટ્રેનિંગ આપવી પડે, એ લોકોને સપોર્ટ પ્રોવાઈડ કરવો પડે કે આ સોફ્ટવેર કેવી રીતે યુઝ થઈ શકે, right? So that is also the most important part in software engineering, right students? So આજે મેં તમને આખું પિક્ચર ક્લિયર કર્યું કે તમે આપણે જે
સોફ્ટવેર એન્જિનિયરિંગ ટર્મ યુઝ કરીએ છીએ કે સોફ્ટવેર ડેવલપમેન્ટ ટર્મ યુઝ કરીએ છીએ કે ઇન્સ્ટોલેશન ટર્મ યુઝ કરીએ છીએ, કોડિંગ, ટેસ્ટિંગ, આપણે આવા બધા જે ટર્મ્સ યુઝ કરીએ છીએ એ કઈ જગ્યા પર એનું કેટલું ઇમ્પોર્ટન્સ છે અને એ પર્ટિક્યુલર ફેઝની અંદર શું થાય છે. સો ટુડે મેં તમને આખું અહીંયા સુધી બધું ક્લિયર કર્યું કે એકચ્યુઅલ સોફ્ટવેર ડેવલપ કેવી રીતે થશે, બાય યુઝિંગ વિચ ફેઝિસ, અને એના અંદર જે પીપલ એ પર્ટિક્યુલર ટાસ્ક પરફોર્મ કરે છે એના અંદર કેવી સ્કિલ્સ હોવી જોઈએ, કેવી એક્સપર્ટીઝ હોવી જોઈએ. રાઈટ, આપણને અત્યાર સુધી એવું હતું કે જે પણ પ્રોગ્રામર છે એ જ બધા કામ કરશે. રાઈટ, એવું હોતું નથી. ટેસ્ટિંગ કરવા માટેના પીપલ પણ ડિફરન્ટ હોય છે, પ્રોગ્રામિંગ કરવા માટેના પીપલ પણ ડિફરન્ટ હોય છે અને એનાલિસિસ ડિઝાઇન કરવા માટેના પીપલ પણ ડિફરન્ટ હોય છે. રાઈટ, બીકોઝ મેં તમને જે રીતે કીધું એ પ્રમાણે સ્કિલ્સ અલગ અલગ જોઈએ છે, બધા જ ફેઝિસમાં એક્સપર્ટીઝ અલગ અલગ જોઈએ, બીકોઝ એ લોકોની થોટ પ્રોસેસ એવી હોય કે એ લોકો એ વર્ક પરફેક્ટ મેનરની અંદર કરી શકે. રાઈટ સ્ટુડન્ટ્સ, સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ટુડેઝ લેક્ચર. તમને કોઈ ક્વેશ્ચન હોય તો મને પૂછી શકો છો, એલ્સ આપણે અહીંયા લેક્ચર એન્ડ કરીએ. કોઈને કઈ ક્વેશ્ચન હોય તો મને પૂછી શકો છો.